श्री मनिध्या लांबाबारी में हूँ थोराट गौतम कुमार। हमें विद्यार्थी मित्रों, लास्ट टाइम आप चैप्टर नंबर 2 ने अंदर मानव वस्ती धोरण 12 भूगोल विषय अंदर एनी अंदर आप घनी बड़ी बात करी। जे भारत देश ने अंदर जे राज्य है, शहरों गामडाओ है, इन अंदर शिक्षण पण जोयुं, ओछुं शिक्षण पण जोयुं, साक्षरता पण जोई। केरल राज्य ने अंदर 54% सौथी ओछुं शिक्षण बिहार राज्य में पण जोयुं। वस्तीनी दृष्टिए आपणे जोईए ओछी गीचता धरावतुं राज्य होय ते सिक्किम पण जोयुं, अरुणाचल प्रदेश पण जोयुं, अने रण विस्तार अंदर जोयुं के आपणे राजस्थान राज्य ने अंदर जैसलमेर, बाड़मेर अने बीकानेर जे विस्तार तो घणो बधो मोटो छे पण वस्ती अमुक वस्ती ओछी छे। तेवा क्षेत्रफळ अंदर आपणे राज्य जोईए तो मध्य प्रदेश और राजस्थान ये सौथी मोटा बे राज्य है। शहरों की बात करिए तो दिल्ली शहर 11,297 है, जे गीस्तान अंदर ये आखा भारत देश में फर्स्ट नंबर पर है। हवे त्यार पछी बोर्ड पर जो विद्यार्थी मित्रों अंदर जो बोर्ड पर उपर कि जे अन्य अंदर के चैप्टर नंबर 2 ने अंदर मानव विकासना सूचकांक ने भारत में मानव विकास सूचकांक अंदर भारत ने अंदर वस्ती विषयक अंदर 2000 वर्ष में नक्की करवामां आव्युं हतुं कि जेनी अंदर के भारत में वस्ती नीति बनावा प्रस्ताव बोर्ड पर जो भारत में वस्ती नीति बनावा प्रस्ताव 1960 में करवामां आव्यो हतो कि जे वस्ती भारत देश में अत्यारे सौथी मोटी समस्या जे बनेली छे एनो भारत में वस्ती नीति बनावा प्रस्ताव 1960 में बनावा करवामां आव्यो हतो। हवे एज प्रथम वस्ती नीतिनी घोषणा करवामां आवेली एनी ईस्वीसन छे 1976 में आ देश में नक्की कर अपना भारत देश ने अंदर जी प्रस्ताव ने रचना करी शुरुआत ये 1960 में है। त्यारबाद 1976 ने अंदर प्रथम वस्ती नीति एनी घोषणा करवामां आवी हती। त्यार पछी केन्द्र सरकारे 15 जानुआरी 2010 ना रोज करेली वस्ती मुजब 1945 सुधी ज आ वस्ती ना दर ने स्थिर करवाने हेतु थी परिपूर्ण करवा माटे आ बोर्ड पर जो परिपूर्ण करवा माटे सूचवेला मुख्य उपायों नीचे मुजब आपेला छे। हवे याद राखी मुकजो भारत में वस्ती नीति घोषणा 1960 में करवामां आवी, त्यारबाद प्रथम प्रस्ताव 1976 में करवामां आव्यो, एज केन्द्र सरकारे 15 जानुआरी 2010 ना रोज ए वस्ती नीति मुजब 2045 सुधी एने स्थिर करवानो छे। अने त्यार पछी आपणे जे टॉपिक लखेला छे परिपूर्ण करवा माटे ए उपायो नीचे मुजब आपेला छे। जो बोर्ड पर अंदर ए लोकसभानी बैठको 543 संख्या 2026 सुधी टकाई राखवानी छे। त्यार पछी 80% सुवावाड़ो जे दवाखानानो स्टाफ ए सुविधा उभी करवानी छे कि आखा आपणा आखा भारत देश ने अंदर 80% वधारे जे लोको सुवावड़ थता छे एना तमाम स्टाफ ने अंदर आखा भारत देश ने अंदर बधा ए हॉस्पिटल में ज सुवावड़ थवानो छे। त्यार पछी एने अंदर दवाखानानी अंदर संपूर्ण स्टाफ नी रचना करवामां आवशे, अमुक अमुक दवाखाना जूता हे पीएससी सीएससी पर संपूर्ण स्टाफ है और घर बैठा तमने मुकवा पण आवशे लई जवा पण आवशे। जे महिलाओं माटे ए सरकारे जे बनेल छे कायदो 80% थी पण वधारे थवो जोईए कि दवाखाना अंदर कोई पण बीमारी होय ए बीमारीने ध्यान में राखीने दवाखाने ज संपूर्ण ट्रीटमेंट थवी जोईए एवुं पण सरकारे रचना करी छे। त्यार पछी छोकरीओनी लघुत्तम लग्न वय 18 वर्षथी वधारे उमर राखवामां आवी छे। छोकरीओनी उमर लग्ननी उमर 18 वर्षथी वधारीने करवामां आवशे। ए खास टॉपिक ध्यानमां राखजो कि छोकरीनी लघुत्तम लग्न वय 18 वर्षथी वधारे करवामां आवशे। त्यार पछी बाळ लग्न पर प्रतिबंध मूकवामां आवशे, रसीकरण पर व्याप वधारवामां आवशे कि जे कंई बाळक जन्मे छे एने આપણે જાણતા છીએ કે રસી મૂકવામાં આવે, પોલિયો દિવસ ઉજવવામાં આવે એને સંપૂર્ણ દવાખાનાને સંપર્કમાં આવશે
એ ઉપર ધ્યાનમાં લેવામાં આવશે ભારત સરકાર દ્વારા. ત્યાર પછી માનવ વિકાસ, એમાં જે એમાંથી જે પ્રશ્ન નીકળતા છે ચેપ્ટર નંબર 2 ની અંદર, બોર્ડ પર જુઓ અંદર, માનવ વિકાસ એટલે શું તેના માપન વિશેની સમજૂતી આપો. માનવ વિકાસ ભારતમાં ભારતના ભાષાકીય માળખાનો ખ્યાલ આપો. માનવ વિકાસ અહેવાલના પરામર્શક ભારતીય મૂળ અર્થશાસ્ત્રી કોણ હતા એ તમારે સ્વાધ્યાયની અંદર લખવાનું છે. ત્યાર પછી બોર્ડ પર જો ઉપર કે ચેપ્ટર નંબર 2 ની અંદર આપણે ઘણી બધી વસ્તુ જોઈ અંદર માનવ વિકાસના અંદર, કે સંપૂર્ણ આ કામ માનવ વિકાસ જ કરતો છે અને ધીરે ધીરે કરતાં કરતાં સમગ્ર માનવ જીવનને ખ્યાલ પણ આપે છે. એનું સૌથી મોટું કારણ જોઈએ આપણે કે આપણા પૃથ્વીની અંદર માનવ જીવન શહેર હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, પહાડી વિસ્તાર હોય અથવા અંતરાય વિસ્તારમાં હોય, છતાં પણ માનવીને કંઈ તકલીફ નહીં પડે તે માટે માનવ જીવન સંપૂર્ણપણે એનું એક ધ્યાન રાખતું છે. સરકાર તો ધ્યાન રાખે છે, પરંતુ દરેક માનવ જીવન પણ એનો ખ્યાલ છે. હવે પછીને આપણે જે ટૉપિક જોવાનો છે, જે માનવીની પ્રથમ પ્રવૃત્તિ વિશે, પ્રથમ અને દ્વિતીય પ્રવૃત્તિની વિશે અંદર, આપણે માનવ જીવનની અંદર જે આપણા ભારત દેશમાં વસ્તુ વિસ્ફોટ થયો એને ટકાવી રાખવાનું છે. જે માનવ જીવન પૃથ્વી ઉપર છે એ પૃથ્વીની ઉપર સંપૂર્ણ વસ્તી વિસ્ફોટના કારણે આપણો ભારત દેશ આખા વર્લ્ડમાં બીજા નંબર પર છે અને એ સૌથી મોટી સમસ્યા છે. હવે આજે ને તો કાલે ભવિષ્યની અંદર માનવ જીવનની અંદર ઘણી બધી મોટી સમસ્યા થવાની છે. એટલે માનવ જીવનની અંદર ચેપ્ટર નંબર 2ની અંદર અનેક જાતના ધર્મો પાળતા લોકો છે. 6 જાતિઓ પણ જોઈએ આપણે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી, જૈન, ઘણા બધા ધર્મ પણ જોયા, ઘણા બધા રાજ્ય પણ જોયા. જે રીતે આપણે જોઈએ નકશામાં અંદર ભારત દેશની અંદર જોવા અંદર નકશો છે આપણે, કે જમ્મુ કાશ્મીરની પણ વાત કરી, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, ઉત્તર પ્રદેશ જે ભારત દેશમાં સૌથી મોટું રાજ્ય છે, બીજું રાજ્ય વિસ્તાર દ્રષ્ટિએ જોઈએ આપણે અંદર તો રાજસ્થાન, મધ્યપ્રદેશ એ પણ બે મોટા રાજ્યો છે. ત્યાર પછી આપણે ગુજરાત રાજ્યની વાત કરી અને શિક્ષણની રીતે દ્રષ્ટિએ જોઈએ આપણે કેરળ રાજ્ય, જે શિક્ષણમાં 94% છે, આખા ભારત દેશમાં ફર્સ્ટ નંબર. ત્યાર પછી બિહાર રાજ્ય, જે શિક્ષણમાં સૌથી ઓછું છે. ત્યાર પછી સિક્કિમ, જે વસ્તી ગીતામાં ઓછું છે, સિક્કિમની પણ વાત કરી. અરુણાચલ પ્રદેશની પણ વાત કરી, જે ભારત દેશમાં પૂર્વોત્તર રાજ્યની અંદર જોઈએ આપણે અરુણાચલ પ્રદેશ, જે પ્રતિ કિલોમીટરે 70 વ્યક્તિ દેખાશે, આની પણ વાત કરી. એટલે સમગ્ર આખા ભારત દેશની અંદર આપણે જોઈએ અંદર તો ઘણા બધા, આ દિલ્હી જે વસ્તીમાં અંદર 11,297 છે વસ્તી ગીતાની દ્રષ્ટિએ, ઘણા બધા એવા મોટા શહેરો છે આખા ભારત દેશની અંદર જેની રચના આપણે વસ્તી વિસ્ફોટના કારણે ટકાવી રાખવાનું છે. એટલે હવે પછીના જે આપણે ટૉપિક જોવાનો છે અંદર, તેમાં ભારત દેશ અને માનવી કઈ પ્રવૃત્તિ કરશે પ્રથમ પ્રવૃત્તિની અંદર, અને એ પ્રથમ પ્રવૃત્તિની અંદર કઈ રીતે ટકાવી રાખવાનું કામ, પહેલું કામ માનવીનું છે. જો આ માનવી નહીં ટકાવી રાખશે તો ભવિષ્યની અંદર આ ભયંકર જોખમ ભરત હશે. એટલે આપણે જે ચેપ્ટર નંબર 2માં જોયું કે માનવ વસ્તી ધોરણ 12ની અંદર, એમાં વસ્તી વિશે તો તમે બધા જાણી જ ગયા છો, સમગ્ર ચેપ્ટર નંબર ટુની અંદર અનેક ધર્મ પાળતા લોકો પણ છે, પહેરવેશ, કપડાના પહેરવેશથી માંડીને દરેક વસ્તુ આપણું ધ્યાન પર લીધું છે. ઓકે.